નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે ડબલ ઋતુ જેવું વાતાવરણ છે અને જેને લીધે શરદી, ઉધરસ, ખાંસી અને તાવ જેવી સમસ્યાઓ જોવા મળી રહી છે. એટલે આપણે થોડી તકેદારી રાખવી જોઈએ. આવા સમયમાં ખાસ તકેદારી રાખવી જોઈએ, કેમ કે આ એક પ્રકારનો વાયરસ હોય છે, વાયરલ ઇન્ફેક્શન. વાતાવરણ હોય જ્યારે બધાને આ બીમારી લાગુ પડતી હોય ત્યારે એક સામટો આપણી દેશી ભાષામાં કહીએ કે તાવના વાસે અને શરદી ઉધરસના વાસે. હવે મિત્રો, અત્યારે વાતો છે એટલે થોડી તકેદારી રાખજો. પણ ખાંસીનો એક જોરદાર ઉપચાર આજે બતાવવા માટે જઈ રહ્યો છું. ઉધરસની સમસ્યા જે લોકોને હોય, ખાંસી હોય, કફ નીકળતો ન હોય, અને ઘણી વખત એવું થાય કે તમે શ્વાસ લો તો છાતીમાંથી ગરડ ગરડ અવાજ આવે, છાતીમાં કફ ભરાઈ ગયો હોય અને કફ નીકળી ન શકતો હોય ને, તો આવા સમયે ખૂબ જ કારગર સાબિત થાય એવો દેશી ઉપચાર છે. મિત્રો, છાતીમાંથી કફને ખેંચીને કાઢી લે એવો જબરજસ્ત દેશી ઉપચાર. પણ સાથે તકેદારી રાખવાનું કીધું. અને બીજું એ ધ્યાન રાખજો, ખાસ લગ્ન પ્રસંગની સિઝન છે તો ભોજનમાં થોડી સાવધાની રાખજો અને થોડોક કંટ્રોલ, એટલે કે ભોજન છે એ લેવામાં થોડુંક કાબુ રાખશો ને તો વાંધો નહીં આવે. હવે કફ જે લોકોને હોય, છાતીમાંથી કફ ન નીકળી શકતો હોય અને ઉધરસ આવતી હોય, તો પહેલું કામ એ કરવાનું છે. સવારે શું કરવાનું? પહેલાં તો દાડમ હોય ને, દાડમ લઈ આવવાનું. થોડા દાડમ છે, દાણા ખાઈ જવાના અને એની છાલ હોય ને, છાલ ઉધરસ મટાડી દે. પછી જે છાતીમાંથી કફ કાઢવાની એક ટ્રીક છે, ટ્રીક તમને બતાવું. એ પહેલાં દાડમની વાત કરી દઉં. દાડમની છાલના નાના નાના ટુકડા મોઢામાં દિવસ દરમિયાન રાખવાના. બીજું એ કે દાડમ છે, દાડમને સૂકવીને પણ એનો ઉપયોગ કરી શકાય. દાડમની છાલ હોય ને, છાલને સૂકવી દેવાની. સૂકવી અને દાડમની છાલનો ચૂર્ણ બનાવી લીધું હોય ને, તો આ ઉધરસની એક જબરજસ્ત દેશી દવા છે. દિવસમાં 2 થી 3 વખત એક ચમચી કે અડધી ચમચી દાડમની છાલનું ચૂર્ણ પાણી સાથે ખાલી લઈ લો ને, હુંફાળા પાણી સાથે, તો પણ ઉધરસ છે એ મટી જાય છે. અને પણ મિત્રો, આ બધું તમે સૂકવો નહીં અને એ બધી એવું તમને થાય કે થોડું ટાઈમ માગી લે એવું લાગતું હોય, તો કાંઈ નહીં કરવાનું. દાડમની છાલના ટુકડા આખો દિવસ મોઢામાં ચૂસ્યા રાખો ને, તોય ઉધરસ મટી જાય. જો તમે ઉધરસ થાય, ખાંસી થાય એવો કોઈ ખોરાક ન ખાવ તો. હવે જે ટ્રીક તમને બતાવવાનો છું કે જે કફ છે, કફ એને છાતીમાંથી ખેંચીને કાઢી નાખે, તો એની માટે રાત્રે સૂતી વખતે તલનું તેલ અથવા સરસિયાનું તેલ લેવાનું છે. સહેજ હુંફાળું કરવાનું છે અને છાતીમાં 2 મિનિટ સુધી માલિશ કરવાની છે તેલથી. 2 મિનિટ હળવા હાથે એકદમ માલિશ કરી છાતીમાં, અથવા દેશી ગાયનું ઘી હોય તો ઘીથી પણ કરી શકાય. 2 મિનિટ માલિશ કર્યા પછી થોડું મીઠું લેવાનું છે. આપણે જે રસોઈમાં બનાવતા હોય છે ને, એ મીઠું લેવાનું છે. અને આ મીઠાઈની એક આવડી પોટલી બનાવવાની. આ પોટલી છે એને પહેલાં તો મીઠાને ગરમ કરી લેવાનું તાવડીમાં. ગરમ કર્યા પછી તરત કપડામાં નાખી પોટલી બનાવી અને આ પોટલી છે ને એને છાતી ઉપર શેક આપવાનો મીઠાઈની પોટલીથી. અથવા પોટલીમાં મીઠું બાંધ્યા પછી પણ તમે વરાળ ઉપર મીઠાને આમ રાખો ને, અથવા અંગારા હોય છે, આપણે શિયાળામાં તાપ કરતો હોય ભઠ્ઠો, એવા ભઠ્ઠામાં આમ રાખો, પોટલી ગરમ થાય એટલે છાતીમાં આ રીતે આમ શેકવાનું છે. 5 મિનિટ સુધી મિત્રો, 2 થી 3 જ દિવસ તમે રાત્રે અને સવારે આ રીતે શેક આપો ને મીઠાઈની પોટલીનો છાતીમાં, તો છાતીમાં રહેલો કફ છે ને એ ઓટોમેટિક નીકળવા માંડે છે અને બધો જ કફ છે એ બહાર નીકળી જશે. આ એક એવી ટ્રીક છે કે મિત્રો, કફને છાતીમાંથી ખેંચી નાખે છે, ખેંચીને બહાર કાઢી નાખે છે. બીજું એ કે ઉધરસની સમસ્યા હોય તો દાડમની છાલ છે એ દિવસ દરમિયાન ચૂસ્યા રાખો ને, 3 થી 5 જ દિવસમાં મિત્રો આ ટ્રીકથી ઉધરસ છે, ખાંસી છે સાવ મટી શકે છે. જડબે સલાક બંધ થઈ શકે છે. પણ ફ્રીજની વસ્તુ ભૂલે ચૂકે પણ ન ખાવી, અને મીઠાઈ તેમજ તળેલો ખોરાક છે એ ન ખાવો, અને પેટ સાફ રાખવું. આટલું તમે ધ્યાન રાખો ને આ ઉપચાર અપનાવો એટલે ઉધરસ ભલે થઈ હોય, ટેન્શન નહીં લેવાનું. ઉધરસ છે એ 100% મટી જશે, કફ 100% મટી જશે. પણ ફરી એકવાર કહી દઉં કે અગાઉથી તકેદારી રાખશો તો આવી કોઈ સમસ્યા જ નહીં થાય. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો એક લાઇક અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.